હેલો ગાઈસ, આજે આપણે આલ્ફાબેટ એચ થી ચાલુ થતા ફળ, ફૂલ અને પ્રાણીઓના નામ જોશું. આલ્ફાબેટ એચ થી ચાલુ થતા ફૂલના નામ: હિબિસ્કસ, જાસૂદ, હેલેનિયમ, એક અમેરિકન પ્લાન્ટ જેમાં લાલ અને પીળા ફૂલ આવે છે. હેલિયોટ્રોપ, જાંબુડિયા રંગના ફૂલ જે અત્તરમાં ઉપયોગ થાય છે. હોલીહોક, બગીચામાં થતું એક જાતનું શોભાદાર ફૂલ. હેધર, જાંબલી રંગના યુરેશિયન ફૂલ. આલ્ફાબેટ એચ થી ચાલુ થતા પ્રાણીઓના નામ: હોર્સ, ઘોડો, હેરે, સસલું. હિપ્પોપોટેમસ, જાડી ચામડી વાળું જળચર પ્રાણી. હાલર મંકી, વાંદરો. હેજહોગ, શેડો. આલ્ફાબેટ એચ થી ચાલુ થતા ફળના નામ: હનીડ્યુ, એક પ્રકારનું તરબૂચ. હેગબેરી, એક પ્રકારની બેરી. હાર્ડી કીવી, કીવી. યુટો, યુટો ફળ. હક્કલબેરી, વાદળી અથવા કાળા રંગની બેરી.